વેલકમ ટુ ટપરી ટોક સીઝન 2. આજનો એપિસોડ ડેડિકેટ કરીએ છીએ ગુજરાતની કોયર એવા દિવાળી બેન ભીલને. નમસ્કાર મિત્રો, હું છું વિપુલ વિઠલાણી અને ટપરી ટોક્સના સુંદર મજાના એપિસોડમાં ફરી આપનું સ્વાગત છે. હમણાં થોડા દિવસ પહેલા જ એક સુંદર મજાનું નાટક આવ્યું છે, છતે પૈસે ઠનઠન ગોપાલ. હવે આપણી સાથે આજે એની ટીમ છે, છતે પૈસે ઠનઠન ગોપાલની. બહુ ઉત્સાહ ભાઈ. તો હવે જેમ વિપુલભાઈએ તમને કહ્યું એ પ્રમાણે છતે પૈસે ઠનઠન ગોપાલ એના વિશે આપણે વાત કરીએ. આ છે આસિફ પટેલ નાટકના પ્રસ્તુતકર્તા. એમણે એમના નાટક ક્ષેત્રની મજલ જે છે એ બહુ બેકસ્ટેજથી લઈને તે અત્યાર સુધી આગળ આવ્યા છે. નિર્માતા પણ રહી ચૂક્યા છે, પણ આ નાટકમાં એ પ્રસ્તુતકર્તા છે. નિર્માતા અમુક કારણોસર અત્યારે આવી શક્યા નથી. તો તમારી સફર વિશે મારે એક તો જાણવું છે કે તમે ઘણા બધા એક્ટરો ડિરેક્ટરો સાથે કામ કર્યું, એમાં મહત્ત્વનું જોઈએ તો વિપુલભાઈ છે, પછી આશીષ ભટ્ટ, જયદીપ અને અનુરાગ પ્રપન્ન. તેમાં તમારો ઝુકાવ વિપુલ પ્રત્યે વધારે રહ્યો છે એ તો મેં જોયું જ છે, સ્ટેટિસ્ટિક્સ એવું કહે છે. પણ તમારે સૌથી બેસ્ટ એઝ એન એક્ટર અને ડિરેક્ટર તમને આ ચારમાંથી કોણ વધારે પસંદ છે અને પ્રિય છે? પહેલો સવાલ આટલો જબરજસ્ત હશે. ડિરેક્ટર તો પછીની વાત છે, પહેલાં બધા જ મિત્ર છે સારા. અને અમે લોકો કોઈ દિવસ એઝ એ પ્રોડ્યુસર કે એક્ટર કે ડિરેક્ટર તરીકે કામ જ નથી કરતા. અમે એકબીજા સાથે કમ્ફર્ટેબલ છે એટલે કામ કરીએ છીએ, એટલે બેસ્ટ તો બધા જ છે. વેરી ગુડ, કારણ કે આ ચારે મારા પણ બહુ સારા મિત્રો છે એટલે આ સવાલ હું પૂછી શકું, નહીતર હું પણ પૂછત રહી. હવે કમિંગ ટુ વિપુલ, તે આ નાટક ડિરેક્ટ કર્યું છે અને લીડ રોલ પણ તું કરે છે. નાટક મેં જોયું છે, માણ્યું છે, મને તો ગમ્યું પણ છે. ઇનફેક્ટ હું ફર્સ્ટ શોમાં જ આવ્યો હતો એટલે આઈ નો અબાઉટ ધ પ્લે, બટ વોટ ડુ યુ વોન્ટ ટુ ટેલ ટુ ધ ઓડિયન્સ? ના, જેમ કે આપણને ખબર જ છે કે આપણા ફેમિલીમાં જ્યારે આપણને હોય છે કે આજકાલ લોકો પૈસા પાછળ ખૂબ જ પડ્યા હોય છે, પૈસા કમાવા પાછળ, કારણ કે પૈસા વગર આજકાલ કોઈને ચાલતું નથી. પણ એમાં આપણે અંદર અંદરના રિલેશનશીપ આપણી જે છે કે સંબંધો છે, લાગણી જે છે, એ બધું આપણે કોરાણે મૂકી દેતા હોઈએ છીએ. તો આ નાટકમાં અમે લોકોએ એ જ પોર્ટ્રે કરવાની ટ્રાય કરી છે કે ભાઈ લાગણી મહત્ત્વની છે કે પૈસા મહત્ત્વના છે, એટલે શું મહત્ત્વનું છે એ તો નાટકમાં જ છે. એ તો નાટક જો તો ખબર પડે. બાય ધ વે હું વિપુલનો મિત્ર પણ છું અને અમે ઘણા વર્ષોથી એટલે મિત્ર તરીકે સંકળાયેલા છીએ અને સ્ટેજ પર કદાચ સાથે કામ નથી કર્યું અમે લોકોએ. પણ દેન ઓલ્સો અમે લોકો ટેલિવિઝન કર્યું છે અને ટેલિવિઝનમાં વી હેડ અ વન્ડરફુલ ટાઈમ એન્ડ દેટ ઇઝ ધ રીઝન આઈ એમ હિયર. તો વિપુલે ઇન્ટર કોલેજ, ઇન્ટર સ્કૂલ એટલે શાળામાંથી ને એ કેમ કે બાળ કલાકાર તરીકે એણે પોતાની કરિયરની શરૂઆત કરી છે અને નાટકમાં ઇન્ટર કોલેજિયેટમાં બલરાજ શાહની ટ્રોફી અને મુનશી ટ્રોફી મેળવનાર અત્યાર સુધીનો કદાચ મારા ખ્યાલથી, કરેક્ટ મી ઇફ આઈ એમ રોંગ, એક જ માત્ર અત્યાર સુધીનો એવો કલાકાર છે કે જેણે રંગભૂમિ પર અત્યારે કાર્યરત છે કે જેને એક જ વર્ષે બંને ટ્રોફીઓ મળી હોય. એક જ વર્ષે મળેલી, બાકી ઘણા લોકોને આમ આજે આ વર્ષે આને આ મળ્યું હોય કે કદાચ બે વર્ષ પછી બીજી ટ્રોફી મળી હોય, પણ એક જ એવું વર્ષ હતું કે જેમાં બંને ટ્રોફી પ્લસ મૂળ ઇન્ડિગો કે જેમાં ઓલ ઓવર ઇન્ડિયામાંથી બધા જ આવતા હતા, તો ત્યાં આગળ પણ બેસ્ટ એક્ટર મળેલો એક જ વર્ષ દરમિયાન. ચાલો હું એ મહાનુભાવની બાજુમાં બેઠો છું. મનીષ,
તે નાટક લાઈનમાં તારી કરિયરની શરૂઆત કેવી રીતે, ક્યાંથી કરી અને અત્યાર સુધીની તારી મજલ છે મને ટૂંકમાં? મનીષા વોરા મારી સાથે નાટકમાં મારી વાઇફનો રોલ કરે છે, એન્ડ હી ઇઝ ધ્રુવ બારોટ મારા છોકરાનો રોલ કરે છે. અચ્છા, મને તો એક પછી એક બધાને પૂછી કારણ કે મનીષા ઇઝ અ નોન પર્સનાલિટી, એને બહુ જ થિયેટર કર્યું છે એટલે એની ઓળખાણ પણ આપવાની ન હોય, પણ એ ઔપચારિક વાતો મેં જરા અવોઇડ કરી અને હું મનીષાને ઓળખું છું એટલે મને એમ થયું કે બધા ઓળખે. મારી શરૂઆત છે ને ઇન્ટર કોલેજ કોમ્પિટિશનથી થઈ હતી. મારા ઘરમાં અલાઉડ હતું થિયેટર, અને તે છતાં ઇન્ટર કોલેજ કરતી હતી તો પપ્પાને એક વખત એમ થયું કે હા કંઈક કરી શકે એમ છે. એટલે અમારા ઘરમાં એમ કે સારા ઘરની છોકરીઓ નાટક લાઈનમાં કામ ન કરે એવું હતું, અને તે છતાં મારા પપ્પાએ અલાઉડ કર્યું અને ત્યાંથી બસ જર્ની સ્ટાર્ટ થઈ. એટલે વચ્ચે મેં બ્રેક પણ લીધો હતો બીકોઝ આઈ હેવ ડોટર, અને એ બ્રેક પછી પણ મને એમ હતું કે કદાચ હું કમબેક નહીં કરી શકું, નહીં થઈ શકે, પણ આઈ ડોન્ટ નો, જે ભગવાનની ઈચ્છા છે તે જર્ની શરૂ થઈ છે, હજી સુધી ચાલી જ રહી છે અને સરસ ચાલી રહી છે. એવું નથી કે રિટર્ન થયા પછી મને કંઈ કામમાં પ્રોબ્લેમ થયો હોય કે કામ ન મળ્યું હોય, ઉલટાનું સામેથી આવ્યું છે અને સરસ કામ આવ્યું છે. કરેક્ટ. એટલે ચોપડીની સાથે જે શરૂઆત થઈ હતી એ અત્યારે છોકરી છતાં પણ ચાલી જ રહી છે. અને હવે તું, મેં તને જોઈ હતી તો તું યંગ રોલ કરતી હતી, અત્યારે તું વિપુલની વાઇફના રોલમાં છે અને તું ના, એટલે ધેટ ઇઝ વેરી ગુડ એનો વાંધો નથી. એઝ એન એક્ટર મને મને વાંધો એની વાઇફનો રોલ કરવા માટે જરાય વાંધો નથી. મારી મમ્મીનો રોલ કરવા વાંધો છે, હા, કારણ કે 3 વર્ષ પહેલા જ મેં એની વાઇફનો રોલ કર્યો હતો. 3 વર્ષ પછી એની માનો રોલ કરવાનો, એટલે મને અરે આની માનો રોલ હું કેમ કરું? અચ્છા, ઈ છોડ, મને ઈ કે હાઉ યુ મેનેજ ટુ લુક યંગ? કારણ કે ખબર નહી તો કહું કે અનુપમ ખેર જે છે એણે પોતાની કરિયરની શરૂઆત કરી ત્યારે 28 વર્ષનો હતો, અને હી વોઝ સારાંશ, અને હી વોઝ વેરી હર્ટ કે એકચ્યુઅલી સંજીવ કુમાર સાહેબ એ રોલ કરવાના હતા અને મહેશ ભટ્ટ સાહેબ એને લઈ પણ લીધા હતા પિક્ચરમાં, અને પણ ડેટ્સનો કંઈક ક્લેશ થયો એટલે સંજીવ કુમારે કહ્યું કે હું નહીં કરી શકું. અને અનુપમ ખેર પહોંચી ગયો હતો મહેશ ભટ્ટ સાહેબના ઘરે કે ભાઈ તમે મને જો કામ નહીં આપવાનું તો અમારા જેવા નવા લોકોને કામ જ નહીં મળે તો હું શું કરું, આઈ એમ ગોઈંગ બેક. ને હી વોઝ અપસેટ, અને એણે રોલ કર્યો અને પિક્ચરનું ટ્રાયલ જોયા પછી સંજીવ કુમાર હિમસેલ્ફ વિશ્ડ હિમ કે ભાઈ હું આની કરતાં સારું ન કરી શકું. એટલે કદાચ તું તારી ઉંમર કરતાં મોટો રોલ કરે છે, પરિપક્વ રોલ કરે છે, તો એ કલાકાર માટે તો પ્રાઉડ હોવું જોઈએ. તો મોટી ચેલેન્જ હતી મને, ઇવન ના મને વિપુલભાઈએ પણ કીધું, એટલે મને મેઇન તો બીકો માનો રોલ કરવાનો મને કોઈ જ વાંધો નથી. થિંગ ઇઝ કે ધ કેરેક્ટર હેઝ ટુ બી ગુડ, એક એનું ઇમ્પોર્ટન્સ હોવું જોઈએ કે ખાલી એક માં એટલે આવીને ઊભી રહી જાય અને પછી આમ તેમ આટા મારે અને બેસી રહે એવું મને નહોતું જોઈતું. માનો રોલ કરું છું તો એની કંઈક ઇમ્પોર્ટન્સ હોવી જોઈએ એ પ્લેમાં. અને રિહર્સલ દરમિયાન મને લાગ્યું કે ના કદાચ નથી થઈ રહ્યું, નથી થઈ રહ્યું. મેં એમની સાથે વાત પણ કરી, એને કીધું કે તું જો ઓપન થવા દે, તને જ્યારે પણ એવું લાગે ને તો તું બિંદાસ છોડી દેજે. અને હજી સુધી એવું રાહ નથી કે હા, હજી તો મને લાગ્યું જ નથી કે મારો રોલ એવો નથી. જ્યાં સુધી હું વિપુલને ઓળખું છું ને તો એ નાટકના દરેક પાત્રને જો ઉચિત અને અનુરૂપ ન હોય ને તો એ કાસ્ટ જ ન કરે. પ્રોડ્યુસરના પૈસા શું કામ બગાડે, ટાઈમ શું કામ બગાડે, પોતાની એનર્જી શું કામ વેસ્ટ કરે? એટલે આ ગુજરાતી તખતા પર દરેક ડિરેક્ટર, દરેક પ્રોડ્યુસર એવા જ આર્ટિસ્ટોને કાસ્ટ કરતા હોય છે કે જે પાત્રને ન્યાય આપી શકે અને નાટકની જરૂરિયાત હોય પછી. અને રોલ હંમેશા મહત્વનો, લેન્થ મહત્વની નથી, રોલ મહત્વનો, રોલ મહત્વનો છે. કરેક્ટ, કરેક્ટ, અગ્રી. મેં એટલા માટે કહ્યું કારણ કે મારા હિસાબે નાટકનો હીરો એકચ્યુઅલી એ છે. યસ, હું એટલે હું લીડ રોલ કરું, એટલે લીડ રોલ બધા લીડ રોલ, કારણ કે બધા અમે લોકો 6 જણા જ છે ખાલી નાટકમાં. હું છું, મનીષા ઇઝ પ્લેઇંગ માય, આનો પણ બહુ સરસ રોલ છે. હા, આ છોકરો એની વાઇફ બતાવી છે, મારી ડોટર બતાવી છે, ટુ બી, હા, જમાઈ બતાવી, 6 જણા જ છે અને બધાને એટલું બધું સ્પેસ મળી છે તો બધા કરે તો
જે લોકો આવતા હોય છે એના જે ગેસ્ટ આવતા હોય છે એ લોકો પણ ખુશ હોય છે. અરે વાહ કે ભાઈ તારો તારો રોલ આને તો કેટલા મારી સામે કહે પણ હજી મારી સામે શું કહે આખી મજી મારા બાપા કરે તો નતો કરતો આને ખબર પડી કે આ રોલ સરસ આ બધું વિપુલે કેવું પડે એની બદલે તારે કહ્યું હોત તો મને વધારે તારે કેવું જોઈએ આ બધું શું કે મારા સગાવાલાઓ બહુ વખાણ કરે છે ને એક્ચ્યુઅલી જેન્યુઅલી મારા હજી સગાવાલા આવી નથી શકે એને જે ઓછી તો છે ને બાપા કરે તે નહીં સગાવાળા તરીકે માનતી જ નથી. અચ્છા લીધું તો કોઈ ના કે આ તો વિપુલ ની ફેવર માં રિલેશન તો ભલા ઇસકી કવિ મેરી કવિ સે સમજાવે ના ના. અને બીજું શું છે આ રિહર્સલમાં હેરાન આ લોકોને કરે અને પછી આ લોકો રાત્રે મને હેરાન કરે અરે યાર આ મનીષાનું જરા જોવું પડશે. અરે મેં કીધું કેમ મને ક્યાર કે છે રોલ નથી બરાબર ખુલ્લે મોડે વાત જ ના કરી શકો. કદાચ આપણે બે એકલામાં હોય ને ત્યારે તું વિપુલ નું વાટ્યું અને હું કીધું આટલું ઓપનલી બોલો છો દેટ મીન્સ કે બધાની વચ્ચે બરાબર છે પણ એ ગોઠવેલું નથી ને આપણે પાક્કું કરીને નથી આવ્યા. ઇટ ઇઝ નોટ અ સ્ક્રિપ્ટેડ થિંગ એટલે ઇટ ઇઝ કમિંગ ફ્રોમ હાર્ટ એન્ડ દેટ ઇઝ વોટ કાઉન્ટ્સ ધ મોસ્ટ. પણ એ મધર તરીકે બહુ મસ્ત કરે. આઈ થિંક યુ શુડ કન્ટિન્યુ. કરેક્ટ. લેટ્સ સી હી વિલ ટોક અબાઉટ ધીસ લેટર. ના વાઇફ નો રોલ તો કરી છે ને મધર ના મધર વાઇફ નો તો કરાય તને જો એક્ચ્યુઅલી તો સ્ટેજ પર હોય તો મને પણ એને જોરે મધરલી ફીલિંગ આવતી. એકવાર આને ભૂલમાં આમ પણ કરી મેં કહું કેમ આમ તો કે નહીં તમને મારાથી એવું થઈ જાય ઇન રિસ્પેક્ટ આદર ભાવ અહોભાવ ધ વે યુ આર ડુઈંગ ઇટ એટલે યુ આર બ્રિલિયન્ટ. હા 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 હું સમજી રહી છું. આ એક નિરૂપર હતી તમે નાટકમાં શું છે તારો અનુભવ કેવો રહ્યો આ બધાની સાથે ટીમ સાથે. મનીષાબેન સાથે હું પહેલાં પણ મેં કામ કર્યું છે. વિપુલ સર સાથે ફર્સ્ટ ટાઈમ હતું અને આસિફભાઈ સાથે પણ મેં કામ કર્યું જ છે પહેલાં. જ્યારે આ પ્લે મને વિપુલ સરે ફોન કર્યો કે ધ્રુવા એક પ્લે છે તું કરીશ અને ત્યારે મારી સિરિયલ પણ ચાલતી હતી કલર્સ ગુજરાતીમાં ચાલી રહી છે અત્યારે અને મેં કીધું હતું કે મારે કરવું છે કાંઈ પણ કરીને સો એડજસ્ટ તો થઈ જશે. અને મેં કેવી રીતે રિહર્સલ્સ કર્યા છે તમને વિપુલ સરને જ ખબર. હા સવારે અમે લોકો રિહર્સલ્સ કરતા રિહર્સલ્સ પતાવીને હું શૂટ પર જતો નાઇટ શૂટ. પછી સવાર સુધી શૂટ ખતમ કરતો પછી પાછું રિહર્સલ પર હતું કન્ટિન્યુઅસલી. અમે લોકો એક વીક સુધી આવું જ કર્યું છે. મને હાર્ડલી એક કે બે કલાક હું મળી છે. સો એ પ્રોસેસ મને વધારે ગમી બિકોઝ કરવું એટલું ગમતું હતું ને કે યાર કરવું જ છે કરવું જ છે કરવું જ છે. સો થતું ગયું થતું ગયું થતું ગયું અને ફાઇનલી એટલે ઓપન થઈ ગયું ને લોકોને ગમે છે મારું કામ. સો હેપી ફોર ધેટ. યસ વેન ધેર ઇઝ અ વિલ ધેર ઇઝ અ વે અને તારો પોઝિટિવ એટીટ્યુડ તારે માટે કામ કરે છે. અને થેન્ક યુ વિપુલ સર આસિફભાઈ અને મનીષ કે બધાએ સપોર્ટ કર્યો કે રિહર્સલમાં આપણે પણ લોકો ઊંઘવા દેતા હતા કે ચાલ તારે ઊંઘું ચાલે કલક સુઈ જા. પણ થિયેટરમાં ને આ આપણી લાઈન જ છે ને ઇટ ઇઝ અ ટીમ વર્ક. એટલે એ તો બહુ જ સારું. તું સિરિયલ કરે છે એ કઈ કરે છે ભાઈ હમણાં કલર્સ ગુજરાતીમાં દીકરી વાળો દીકરી. અરે વાહ વેરી ગુડ. એન્ડ યુ આર એબલ ટુ મેનેજ બોથ ધ ફિલ્ડ. તને બે ફિલ્ડમાં ફરક શું લાગ્યો ટેલિવિઝન અને નાટકમાં? ટેલિવિઝન ફર્સ્ટ ટાઈમ કરી રહ્યો છે. મારે ડેફિનેટલી બધા એક્ટર્સ ને એવું હોય છે કે આગળ વધવું હોય તો મારે પણ આગળ વધવું જ છે. સો મારે સિરિયલ્સ કરવી હતી જો મેં કરી મજા આવે છે. બટ એક લાઈવ ઓડિયન્સનું જે હોય ને એ કેશ રિસ્પોન્સ યસ એ ક્યાંય પણ નહીં મળે તમને ટેલિવિઝન કરશો કે ફિલ્મ કરશો ક્યાંય પણ. અચ્છા અને મનીષા સાથેનો તારા બે અનુભવ. એક પત્ની તરીકે તારી સાથે સારી રીતે બિહેવ કરતી હતી કે માં તરીકે તને કયો વધારે ગમ્યો? બંધુમાંથી કોઈ એઝ અ ફ્રેન્ડ. એઝ અ ફ્રેન્ડ સરસ જેવો ભાઈ સેફ અને બેસ્ટ બેસ્ટ નરવા કુંજરવા કરીને નીકળી ગયો ને તો ઓલી પછી લે આવશે ને નાસ્તો એના માટે. અચ્છા એટલે માટે તારો ફોકસ કરે કે તું આગળ આવીશ કારણ કે અમારે તો કાસ્ટિંગ પણ એવી રીતે તમે લોકો કરતા હોય ઘણી વાર કે એ નાસ્તા હતી હા તો ફિર ઉસકો એક્ટર 19-20 હોય ચાલે માણસ 19-20 ના ચાલે. સાંજે 7 વાગે નાસ્તો આવી જવો જોઈએ. યસ વિપુલ તું અત્યારે રિહર્સલ ના પ્રોસેસ દરમિયાન તમે લોકો હાઉ યુ ઇવેલ્યુએટ હાઉ યુ ચૂઝ ધ સબ્જેક્ટ હાઉ યુ ડિસાઇડ કે મારે આ રીતે કરવું છે એમાં તને પ્રોડક્શનનો ને બધાનો સપોર્ટ હોય કે મેરે કો યહી ચાહીએ આમ જ સેટ જોઈએ છે ને આવું જ જોઈએ છે અને મારે આ આર્ટિસ્ટ જ જોઈએ ને મને આમાં આમાં કોમ્પ્રોમાઇઝ નહીં કરું આને માટે હું કદાચ સવારના રિહર્સલ રાખીશ અને રાતના શૂટ છે તો આઈ એમ વિલિંગ ટુ એડજસ્ટ. એ બધી જ તારી જે આખી પ્રોસેસ છે એના વિશે કે ને પ્લીઝ. પહેલા તો એક છતે પૈસા ને ખાલી એક થોટ હતો વન લાઈન પણ નહોતી મારી પાસે કંઈક થોટ આવેલો કે ભાઈ આવું કંઈક આપણે કરીએ તો શું. અને અનફોર્ચ્યુનેટલી આની આગળ જે મેં બે નાટક કરેલા એ થોડાક મિસફાયર થયેલા અને અમે લોકો બંને એમાં બંનેમાં આસિફ જ હતો પ્રસ્તુત કરતા એકમાં તો નિર્માતા પણ હતો.
પણ હી વોઝ સો સપોર્ટિવ. મને કે વિપુલ ભાઈ તો તીસરા કરતે હે ના કુછ કર દે. અમે લોકો કઈક સબ્જેક્ટ રાતના દોઢ વાગે આઈ થિંક રસ્તા પર ઉભા પર ડિસ્કસ કે આપણે આ કરીએ આ કરીએ આ કરીએ. એમાં મેં આનો કઈક એને થોટ કર્યો. મેં તો એસા કુછ હૈ મને કે બનાવ ચલો કરતે. એટલે પછી મેં કીધું કોની પાસે લખાવું કોની પાસે લખાવું, બધા રાઇટર્સ બધા કોણ હશે અવેલેબલ. એમાં પછી પ્રયાગ જે મારો સારો મિત્ર છે પ્રયાગ દવે લેખક, એને અપ્રોચ કર્યો. કારણ કે આમાં અમુક લાઇન્સ ને બધી જે છે મનીષાના મોઢે ઘણી બધી સરસ સરસ લાઇન્સ ક્લેપ લાઇન્સ બધી, તો એવું કદાચ પ્રયાગને ન્યાય આપી શકશે. પ્રયાગને અપ્રોચ કર્યો અને આસિફ સાથે વાત કરાવી અને બધું કહે ને કે આમ ત્રણ ચાર દિવસમાં તો બધું ઊભું થઈ ગયું આખી વસ્તુ. પ્રયાગે કીધું હું લખવાનું ચાલુ કરી દઈશ પણ મારી મારા ક્લાસીસ ચાલે છે, હું તમને રાતના લખી લખીને સવારે મેઇલ કરીશ. આનું આવ્યું નામ આસિફ કે ધ્રુવ એ રોલ મેં ધ્રુવ આઈ થિંક એ જે સિરિયલ કરે ધ્રુવ સાથે પણ મેં ફર્સ્ટ ટાઈમ કામ કર્યું છે સિરિયલ. હા એ જે દીકરીવાળનો દરિયો જે છે એ શરૂ થતી હતી ત્યારે આઈ વોઝ અ ક્રિએટિવ ડિરેક્ટર ઇન દેટ સિરિયલ. એટલે ત્યાં આગળ કંઈક ધ્રુવ સાથે મારે થોડું કામ સંપર્ક થયેલો. બાકી પહેલાં કોઈ દિવસ અમે કંઈ સ્ટેજ સ્ક્રીન કંઈ શેર જ નથી કર્યું. બધું હા મને ત્યાં આગળ જોયેલું તો સરસ છે તો ધ્રુવ આવી ગયો. પણ પછી એના રિહર્સલ્સના બધા જે પંગા ચાલુ થયા કે મને ટાઈમિંગ આતે પછી મનીષા આંટીએ જે ના પાડી ગયો આ કરું ના કરું કરું ના કરું કરું આ બધું રિહર્સલ દરમિયાન આ બધું ચાલે. આસિફને રોજ રાત્રે આસિફ ક્યાં કરેંગે યાર ઇસકા યે હો રહા હૈ. અને અચ્છા મજાની વાત આસિફે જે ટાર્ગેટ આપેલું કે આપણે આ તરીકે ઓપન કરશું એમાંથી સડનલી કઈક દિવસ ફોન આવ્યો અને 15 દિવસ પ્રીપોન કરી નાખ્યું. પણ એ તો આસિફને ટેવ છે. હા એટલે જે એટલે 15 દિવસ મારા ખવાઈ ગયા બરાબર રિહર્સલ્સના. હવે એમાં આને પણ આવી રીતે આનું એડજસ્ટ કરવાનું આને ફેસ કરવાનું પ્લસ બીજા જે જે બીજા જે છે આર્ટિસ્ટ આપણા આકાશ સેજપાલ પછી પૂજા રૂમાલે અને શૈલજા શુક્લા એ ત્રણેય જણા લગભગ બોમ્બેમાં ફર્સ્ટ ટાઈમ જ છે એટલે એ લોકોને પણ બધું કરાવવાનું. પણ રિહર્સલ્સ માટે આસિફે મને કીધું તમારે જેટલો ટાઈમ કરવો એટલો કરો. એટલે સવારથી અમે લોકો આને ટાઈમને એડજસ્ટ કરી અને બધું જ આનું પણ આને પણ એડજસ્ટ કરવાનું કારણ કે આ પણ છોકરી ઘર બધું ફેમિલી જોવાનું બીજા બધા અવેલેબલ હતા તો આખો આખો દિવસ રિહર્સલ્સ કરતા હતા. પણ અમે લોકો પહોંચી વળ્યા બધા સાથે અને કરતાં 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 કરતા અને એકચ્યુઅલી ઓનેસ્ટલી સ્પીકિંગ આ જે સબ્જેક્ટ છે બેસ્ટ પાર્ટ કે ઇઝીલી બહુ રિહર્સલ છે ને અમારા બહુ ઇઝીલી પતી ગયા. એટલે મને લિટરલી બિલીવ નહોતું થતું કે ક્યાંય ડિરેક્ટરનો અવાજ ઊંચો નથી થયો ક્યાંય કોઈ બીજા પ્રોબ્લેમ્સ નથી થયા. રોજ ટાઈમ અને ફર્સ્ટ ટાઈમ મેં એવું જોયું કે એકો એક આર્ટિસ્ટ ટાઈમ ટુ ટાઈમ હાજર હતા. મેં તો ઓછામાં ઓછા 15 મિનિટ તો પેલા આવવા જવામાં થાય પછી ચામાં થાય કે બધું. પણ અમારે 10:30 નું સવારે મેં કહ્યું કે સવારે 10:30 આપણે લોકો મળીએ છીએ તો 11:15 તો અમે લોકો રિહર્સલ ચાલુ કરી દીધું. અને મારે પણ એવું ફર્સ્ટ ટાઈમ થયું કે 10:30 અને 10:35 તો બધા આવી જ જતા હોય અને કોઈ હજી સુધી પણ નથી કે કોઈ લેટ. 11:15 તો અમે લોકો ફ્લોર પર સીધા કે ચલો ચાલુ કરી દઈએ બંધ કરીને ચાલુ થઈ ગયું. બહુ જ સારું. એટલે મેં એકચ્યુઅલી ફર્સ્ટ ટાઈમ જોયું કે નહીં તો શું થાય આવે બેસે હા ચા પીતે ના ચા મંગાતે ચા આવે એટલે અડધો કલાક બીજો જતો રહે અને પછી રિહર્સલ સ્ટાર્ટ થાય. હવે એક સવાલ આ તે મને કહ્યું એટલે હું તને પૂછું છું કે નેક્સ્ટ નાટકમાં આવી જ રીતે સેમ ટીમ સપોઝ તને માનાને બદલે દાદીનો રોલ આપે તો તું કરી હા બની બાજી કર વધારે મજા આવતી હતી. બીજા કોઈ સપોઝ હોત તો એનો કે નહીં યાર એડજસ્ટ નહીં હો રહા તો આસિફને ફોન આસિફભાઈને ફોન કરીને કે ચલો રિપ્લેસ કરતા આર્ટિસ્ટ કો એસા. બટ એમને ક્યારે એવું નથી કરવા દે. હું તને એનું કારણ કહું. આ એટલો કુલ છે ને આ એસી હોલ બુક કરાવતો તો એને ના પડી કે જરૂરત નહીં હે મેં બહુ કુલ હું સબકો ઠીક કરી આવે જો મેં અત્યારે એસી પણ બંધ કરાવી દીધું. ઇઝ ધેટ કુલ ઇઝ ઓલવેઝ રોકિંગ ના. પણ એટલે એ રિહર્સલ્સમાં પણ આના માટે જરાક એડજસ્ટમેન્ટ હતું ત્યારે મને શરૂઆતમાં થયેલું 2-4 દિવસ મને થયું કે આ કેવી રીતે થશે યાર આસિફ તે 15 દિવસ ખાઈ લીધા છે અને આ રિહર્સલ્સમાં અરે આના શૂટિંગમાં જાય છે આસિફ ક્યાં કરેંગે. પણ આ જે કરતો હતો ને ફ્લોર પર યાર સારું જોઈએ છે તો આ જ મને જે જોઈએ છે કેરેક્ટરમાં એ આ જ મસ્તી જોઈએ છે અને ચાલો બીજો કોઈ દેખાઈ નથી રહ્યો તો ચાલો આને પકડી તો રાખવો જ પડશે ચાલો એડજસ્ટ કરી દે. પણ આને પણ સખત એડજસ્ટ કર્યું સામે. આ પ્રોડ્યુસરના ટાઈમ બાઉન્ડ પ્રેશર જે 15 દિવસનું તું કે છે એની સાથે આ બધું જ એક્ઝિક્યુટ કરી પ્રયાગને પણ પોતાનું ચાલુ હોય અને એમાં એ લખીને આપે એમાં તારા કરેક્શન હોય કે ધીસ ઇઝ માય રિક્વાયરમેન્ટ આમાં તું થોડા ચેન્જીસ કર પછી આ ડાયલોગ આને મારું મને લાગે છે કે આમાં થોડું ઓછું છે આમાં ક્લાઇમેક્સમાં હું કદાચ મારે કંઈક બોલવું હોય તો મને કંઈક મળે તો મારું કંઈક બને
એમ દરેક જણનું કંઈક ને કંઈક હોય અને વિચ યુ હેવ ટુ મેનેજ અને યુ ડીડ ઇટ વન્ડરફુલી. થિંક મને તો એવું લાગે છે કે જે આ લોકો કહી રહ્યા છે એ પ્રમાણે બધા એવરીબડી ઇઝ હેપી પોતાના રોલ માટે કે બધાના કંઈક સમિંગ અપ થયા છે, બધું જ સરસ થયું છે અને પ્રયાગે સરસ લખ્યું છે, આસિફનો સપોર્ટ સરસ, અમારી નિર્માત્રી જેનું આ પહેલું જ નાટક છે એઝ અ પ્રોડ્યુસર અનેરી સાવલા, એનો પણ મને બહુ જ સરસ સપોર્ટ રહ્યો છે. એના પહેલા આની પહેલાના નાટકમાં એક વાર મારા ખ્યાલથી તારા વાઇફનો રોલ કરી હતી, કર્યો હતો એને. હા હા હા, આંધળો પાટો. આંધળો આંધળો પાટો કરે પ્લે સર. એટલે એને સૌથી પહેલું ડિસિઝન લીધું વાઇફ જ છે. બરાબર છે. આ નાટકમાં ઓવરઓલ તમે કહો જો નાટક ચાલે ન ચાલે એના ઘણા બધા ફેક્ટરો, ઘણા બધા કારણો હોય છે, એટલે લેટ્સ નોટ ગેટ ઇન ટુ દેટ. પણ આ નાટક જે છે જે મેં જોયું, મેં માણ્યું પણ ખરું, આઈ રિયલી એન્જોયડ ઇટ. અને પહેલો જ છો એટલે હવે તો વધારે ખીલ્યું હશે અને હશે જ એટલા માટે, કારણ કે સોરી ઇન્ટરપ કરું છું, પણ આ નાટકમાં આ લોકોને પણ ખબર છે અને મેં આસિફને પણ કહેલું કે સોશિયલ પ્લે બનાવે, કારણ કે હમણાં હવે મને કોમેડી ને આને તેને થ્રિલર ને બધું કરી નાખેલું, બધું સોશિયલ બનાવે. અને આ લોકોને પણ એમ જ કીધું હતું કે સોશિયલ પ્લે છે, ટેન્શન ના લેતા, ક્યારેક ક્યારેક વચ્ચે હું છું એટલે ક્યાંક ક્યાંક આપણે આ પણ આનો પણ સર બધું આપણે ક્યાંક કોમેડી નાખી દઈશું. પણ ફર્સ્ટ જે શો જોયેલો એ શો દરમિયાન જ કંઈક ખબર પડી કે આ કોમેડી છે, બધા હસે છે, બધા પંચ મસ્ત જઈ રહ્યા હતા. ઇન્ટરવલમાં તો ઇન્ફેક્ટ આવ્યા મારી પાસે સર આપણું પ્લે છે ને, હા ઇન્ટરવલમાં જ આવ્યા મને કીધું સર કે આપણું જ પ્લે છે ને, એ ક્યાં રિસ્પોન્સ છે, ક્યાં આવ રહા હૈ. અનુભવી કલાકારો પણ ખોટા હોય છે, દર્શક જ સાચો હોય છે, એ આ વાતથી પુરવાર થાય છે કે તમે નક્કી કરવા વાળા કોણ કે આ કોમેડી છે. અત્યારે એનો આખો રંગ જ બદલાઈ ગયો છે નાટક નો કઈક, એટલે આસિફ પણ હમણાં કઈક વચ્ચે એ તો પોતાના ઘણા બધા નાટક ચાલતો હોય તો હમણાં વચ્ચે કઈક એને આવવાનું થયું, આવીને જો મને કઈ ક્યાં ચડરા એવું. પણ બીજું એક તમને, હું તને પણ તે ફર્સ્ટ શો જોઈ લો ને, હવે તો અમારો નેક્સ્ટ શો ત્યારે તો જોવા આવજો તું પણ. હવે એક્ચ્યુઅલી તમને કોમેડી પ્લે જ દેખાશે, હવે સોશિયલ પ્લે દેખાશે જ નહીં તમને. સોશિયલ માં થોડું કોમેડી હતું, હવે કોમેડી માં થોડું સોશિયલ આવી જાય છે એવું થઈ. તો મેં આ જોયા પછી લીધું હતું ઇન્ટરવ્યુ આ બધું, તો એની મજા નહીં તમારો એક્ચ્યુઅલી. કરેક્ટ ના, પણ એવું કદાચ થઈ શકે કે 200 શો 500 શો એવા બધા નાટકો થતા હોય છે, તો એવી રીતે જો આ નાટક પણ એ રીતે સફળતા વરે તો ફરીથી પાછો આઈ વુડ લવ ટુ. આસિફભાઈ બીજી એક વાત તમને મારે પૂછવાની કે તમે યુ આર હેન્ડલિંગ મિનિમમ 4 to 5 પ્લેસ એઝ અ પ્રસ્તુત કરતા, એઝ અ પ્રોડ્યુસર. અને આજકાલ તમને આપણને બધાને જ ખબર છે કે ભાઈ સંસ્થા થિયેટરો ઓછા છે, નાટકો વધારે છે, સંસ્થાનો પણ હોય, તો આ બધું તમે પાંચેય પાંડવ તમારા હોય છે, એક કુંતી તરીકે તમે પાંચેયને સરખો પ્રેમ કેવી રીતે આપી શકો? કારણ કે પાંચેય આંગળીઓ સરખી નથી, બરાબર, એટલે કોઈક વાર જાણતા અજાણતા ડેટની અવેલેબિલિટી જે પણ સમીકરણો હોય તમારા, તમને ખબર વધારે એઝ અ પ્રોડ્યુસર, તો તમે બધા જ નાટકને ન્યાય કેવી રીતે આપી શકો? એમાં એવું છે કે દરેક પ્રોડક્શન પોતપોતાની ડેટો લઈને બેઠું હોય છે, બરાબર બરાબર છે. રહી વાત સંસ્થાની, તો સંસ્થામાં એવું હોય છે કે આજે મારા 5 નાટક ચાલે છે, બરાબર છે, તો સમજો આજે 6 પૈસે થનથન ગોપાલનો મેં શો આપ્યો છે, હવે એ જ પાર્ટીને મારું જે બીજું નાટક છે એનો શો ઓલરેડી આપી દઉં છું. ઓકે, અકાઈ ટીમ સાથે પેજર ફ્રી. હા ઓલરેડી, હા, કેમ કે એવું હોય છે, આમાં ઘણા બધા છે, જેમ કે હવે 6 પૈસે અવેલેબલ નથી, તો શું અવેલેબલ છે મારી પાસે? ઓકે, વિકાસ અવેલેબલ છે, તો તમે વિકાસ લઈ લો, 6 પૈસે નેક્સ્ટ મંથ રાખજો. ઓકે, તો એવી રીતે સાયકલ ફર્યા કરે છે અને બધાને મેનેજ થાય છે અને બધા ખુશ રહેવા જોઈએ, કોઈને એમ ના થવું જોઈએ અરે ઇસકો શો બહુત જ્યાદા લે રહા હૈ મેરે કો નહીં આ રહા હૈ, એવું ના થવું જોઈએ, એટલે બધાને ખુશ રાખવા પડે. એને માટે મારે 5 ટીમના 5 મેઇન એક્ટરોને પૂછવું પડે અને એનો જો એની પછી આપણે નક્કી કરીએ. હા, એટલે અમારું એક તો એવું હોય ને કે જેમ કુંતીને ભીમ ફેવરેટ હતો,
એવું હોય છે કે બધાને એમ લાગતું હોય છે કે મારું પ્લે આના કરતાં વધારે સારું છે, તો અને ન્યાય નથી મળી રહ્યો, પણ એવું હોતું નથી. એટલે દરેક જણ પોતાને ભીમ સમજે છે. હા, એવું જે મારું પોતાનું નાટક હોય તો હું એમ જ કહું કે ના આ તો સારું છે, પણ હેન્ડ ઓફ ધ ડે એવું છે કે ઓડિયન્સ નક્કી કરતું હોય છે કે એમને શું સારું લાગે છે. તમારા મારાથી કાંઈ નક્કી નથી થતું. એબ્સોલ્યુટલી. હવે જેમ કે આંધળો પાટો, અમને એમ લાગતું હતું કે આ અલગ પ્રકારનું બહુ જબરજસ્ત નાટક બનશે, પણ એન્ડ ઓફ ધ ડે શું થયું, ઓડિયન્સને નહીં ગમ્યું. એટલે અલગ પ્રકારનું જબરદસ્ત નાટક બન્યું. હા, એટલે નહીં ગમ્યું. એટલે એવું નહીં. હા, પણ ઓડિયન્સને નહીં ગમ્યું. એટલે ઓડિયન્સને શું ગમશે શું નહીં ગમે આપણે નથી કહી શકતા. ના, એ તો એક બહુ સરસ વાક્ય છે કે ઇફ યુ વોન્ટ ટુ મેક અ હિટ ફિલ્મ ધેન ડોન્ટ મેક ઇટ, કારણ કે યુ નેવર નો વેધર ઇટ વિલ બી હિટ ઓર ફ્લોપ. તમે એમ છાતી ઠોકીને કહી, બચ્ચન સાહેબ કે પછી આ ટ્યુબલાઇટ પણ જુઓ ને, સલમાન ખાન ઇઝ ધ, એટલે સલમાન ખાન એટલે એપિટોમ, પણ ન ચાલી ન ચાલી. એટલે યુ નેવર નો. ઝીરો ઝીરો વિચારીને બંધ કરેલું. આમિર એ બી ફ્લોપ જા સકતા એની આગળનું નાટક, સોરી, ધૂમ મચાવે ધમાલ ના રાજા, એમાં હું અને આપણા અનુરાગ પ્રપન્ન સાહેબ હતા. અનુરાગ, અરે વાહ. ત્યારે ઠગ્સ ઓફ હિન્દુસ્તાન વખતે જ આવેલું તમારું નાટક, તો ઠગ્સ પણ ગયું. બરાબર. અને એનું એનું કારણ એ છે મેઇન, એ લોકો નાટક જોવાનું આવ્યો ને તમે લોકો ફિલ્મો જોવા. પ્રેક્ટિસ કે કઈ કશે, કઈ ટેરેન્સ લુઈસ એકેડેમી કે રેમો ફર્નાન્ડિસ ટીવીમાં જોઈ જોઈને ગોવિંદા અને બધા રીતે. કોઈનો છોકરો બી બની શકે છે, કોઈનો હસબન્ડ બી બની શકે છે, ડાન્સર પણ કરી શકે છે, કોમેડી કરી શકે છે, અરે ટિકટોક પણ બનાવી શકે. કારણ કે દેટ ઇઝ ઓલસો વેરી ક્રિએટિવ, કારણ કે વાતો કરવી અને એક્ઝિક્યુટ કરવું, ઇટ અપિયર્સ ટુ બી વેરી સિમ્પલ વેન યુ વોચ ઇટ, પણ તમારે કરવું હોય ને ત્યારે ઇટ ટેક્સ હેલ ઓફ અ ક્રિએટિવિટી. મજકે બધા આખી ટીમ છે તો મજાક મસ્તી ચાલતી રહે એવું એકદમ, એવું ના લાગવું જોઈએ કે ચાલો ચલો શો કરવા આવે છે સિરિયસ ફકિંગ પ્લે જ એવું છે. તમે ધમાલ મસ્તી કરશો હા ઓફ સ્ટેજ તો જ ઓન સ્ટેજ તમે ધમાલ મસ્તી. પણ નાટકને પ્રયોગ એને માટે તો કહે છે કે એવરી ટાઈમ યુ આર લિવિંગ ધ પ્લે, અને તમે રોજ નવો પ્રયોગ કરો છો ને. આજે તમે શો કર્યો હોય કદાચ તમને અંદરથી એમ થાય કે ના યાર આજે મને મજા ના આવી યાર, અને આજે તે શું સીન કર્યો. હવે આને એમ થાય કે ના મેં તો ખાલી સીન કર્યો, પણ વિપુલ કે એઝ અ ડિરેક્ટર એને એમ થાય સ્ટેજ પરથી કે વાહ મનીષા ક્યાં કમાલ કરી નાખ્યા. દેટ ઇઝ વેરી ગુડ. એટલે એટલે તો પ્રયોગ કે છે ને, તમે એક્સપેરિમેન્ટ કરો, તમે પોતે એન્જોય કરો તો જ ઓડિયન્સ એન્જોય કરે. તમે જો તમારો રોલ બરાબર ન ભજવતા હો તો ઓડિયન્સને ક્યાંથી મજા આવે, તમને જ મજા ના આવતી હોય. ઘણી વખત આપણને એમ લાગે છે કે ઓફ સ્ટેજ જે બધા સિરિયસ સિરિયસ રહેતા હોય ને, તો ઓન સ્ટેજ છે ને એ વસ્તુ દેખાય આવે. તેનું તમે શ્રેય કોને આપો? એટલે એઝ અ ડિરેક્ટર, ડિરેક્ટરે તમને એ લિબર્ટી આપી અને તમને લોકોને એવી રીતે જીવવા માટે તમને કહ્યું કે હા તમે લોકો એન્જોય કરો તો જ મારું નાટક. ઓફકોર્સ ક્રેડિટ ટુ ધ ડિરેક્ટર. રિહર્સલથી લઈને શો દરમિયાન જેટલા પણ શો કર્યા છે, એક પણ વખત મને યાદ નથી કે એમને કોઈને ટોક્યા હોય કે આમ નહીં કરો, સિરિયસલી કરો, આમ કરો, તેમ કરો. ના, એમને એ અમને આમ કે ને આમ
વિપુલ સર સાથે મારો ફર્સ્ટ પ્લે છે, પણ આઈ હોપ કે સર હું આગળ પણ તમારા જોડે કામ કરું, બીકોઝ મજા આવે છે તમારા જોડે કામ કરવાની. સિરિયસલી બંનેની ટ્યુનિંગ બહુ સરસ છે, એટલે અમારે હસબન્ડ વાઇફ ની એ નથી ના, પણ યુઝ્યુઅલી એવું જ હોય છે. અને મને કોમ્પ્લિમેન્ટ પણ મળી ગયા છે એમના વાઇફ તરફથી કે તને જોવું જોઈએ તો મને નાનો વિપુલ દેખાય છે. નોટ ઓન્લી મેમ, બહુ બધા લોકો એવું કીધું છે, સો ઇટ્સ અ બિગ કોમ્પ્લિમેન્ટ ફોર મી કે એમના જોડે જે ટ્યુનિંગ છે ને મારી, મને બહુ જ મજા આવે છે. સો એક વધારે સારું લાગે. અચ્છા, પણ વિપુલ અત્યારે કહું કે તે પેલા ત્રણ જણાને ટ્રેન કર્યા છે તો ના ના, હું તને તારા સારા માટે જ કહું છું, મસ્તી નથી કરતો, આઈ એમ વેરી સિરિયસ. તો એ જે ત્રણ જણાને ટ્રેન કરવાનું તારું રેમ્યુનરેશન તને પ્રોડ્યુસર પરથી મળ્યું છે કે નથી? અસિસ્ટન્ટમાં તો તારું નામ નથી મને ખબર. સર મેં ટ્રેન નથી કર્યા, એ લોકો ઓલરેડી સારા એક્ટર છે, બધા સારા એક્ટર છે. આ તો જસ્ટ ટ્યુનિંગ એવી મસ્તી મજા ચાલે હવે વિપુલ સર સાથે, મનીષા બેન સાથે એવી મસ્તી ના કરી શકું જે હું પોતાના રોલ બધા જ એન્જોય કરી રહ્યા છે, ઓફ સ્ટેજ છે ને બધું દેખાય છે કે એ લોકો મજા કરી રહ્યા, પણ એવું એ મજાક પછી એવી નથી કે રોલ આ છે તો હું તો આ કરું છું, એટલે પ્લેન અસર બીજાનું નથી, બીજાનું નથી, એટલે પ્લેન અસર નાટકની ગરિમા સાથે મજા આવે છે. નાટકની ગરિમા અમારું હવે થોડુંક લાંબુ પણ બની ગયું છે, આના ફોન પણ આવતો હોય બોલાય કે હા એ બહુ લાંબા હોય, થોડા કટ કરો કટ કરો, ચાલે છે. તો થિયેટર વાળા સ્ટ્રિક્ટ થયા છે, બાકી નાટક લાંબુ નથી થયું. હા, એ લોકોએ ડેડલાઈન નક્કી કરી, એટલે આપણે ખોટા છીએ જ નહીં. આસિફ નું તો એવું છે ને કે એને જે ગમતો હોય ને એ સીન જોવા ગમે ત્યાંથી ભાગી આવી જાય. પછી પણ એને એક સૂજે ને વાત તો એ કે કામ કરના યાર, યે ડાલ દેના ઉસમે, યે ડાયલોગ ડાલ 110% ક્લેપ હૈ. મને તો કોઈ તમને જરૂર નથી પડી, શું જરૂર શું છે તમને? મને ખબર છે એમનું એ જે સેન્સ ઓફ હ્યુમર છે ને બહુ સારું છે. એમાં એક્ટિંગ કરતો હતો, પછી એને છોડ્યું કે જે કેશ છે તો એશ છે, એટલે કે તો પ્રોડ્યુસર જ બનવું. એ દિવસ ને આજની ઘડી એને પછી કામ કર્યું નથી, બંધ દુકાન. છેલ્લું પ્લે હતું સાચું? ના ના, એ છેલ્લું ના હતું, છેલ્લું હતું આપણું તો બધું ગોલમાલ છે. અચ્છા, તો કરેક્ટ પ્રોડ્યુસર. આ પરફેક્ટ છે, ઓલા મતલબ ખાલી પૈસા આપી દે. ચડ્ડી ખાલી નહોતો પહેરતો, બાકી આમ તો ચડ્ડી પહેરી ના હોતા, ચડ્ડી ને પેન્ટ પહેરતો. ત્યારે આવતો હતો મોનિટર પાસે બેઠો હોય, લાઈન આપે, આ કરે તેમ કરે, અચ્છા એ બિચારા શીખને આયા હે. ત્યારથી એની આખી જર્ની જોઈ છે આની મેં, કે ત્યારથી પછી એણે કંઈક ધીરે ધીરે સ્ટેજ પર આવ્યો, એને બેક સ્ટેજથી ચાલુ કર્યું, બેક સ્ટેજથી પછી નાના નાના રોલ કરવાનું એણે ચાલુ કર્યું, એ પણ મેં જોયા નાના નાના રોલ. પછી એણે પ્રોડક્શન કરવાનું ચાલુ કર્યું, પ્રોડક્શન પરથી અચાનક હમણાં 3-4 વર્ષ પહેલાં અચાનક ફાપ બોમ્બ ફોડ્યો એઝ અ પ્રોડ્યુસર. ક્યાં વાત એમ, પ્રોડ્યુસર બન્યો અને સફળ નાટકો સફળ નાટક. યસ યસ, અને પછી હવે પ્રસ્તુત કરતા બન્યો, અને પછી હવે એણે એક્ટિંગ છોડી દીધી. ના, ક્યાં એક્ટિંગ કરવી પડે ને બધાને, પાર્ટીઓ કરો, મત હવું કરવું પડે, એક્ટિંગ વધારે કરવી પડે છે.
અને અને સ્ટેજ પર તો તમે જે સેટ કર્યું એ જ કરવું પડે ને. આ અચાનક દીકરી ન બની શકે કે દાદી ન બની શકે, આને તો બધા જ રોલ કરવા પડે. હા, ઓન ધ સ્પોટ, ગોલ્ડ સ્પોટ, નેચરલ એ પણ ના. એ તો એવું આપણને લાગે, ઘણા લોકો પકડી જાય, પકડી પાડે એવા ઘણા છે આપણી પાસે. અચ્છા, આશિષ ને ક્યાં બોલા, એ બોલા, હા તો ઉસકા મતલબ એ. આવું મેં ઘણી વાર પકડ્યું. હે, બરાબર છે. ક્યાં વાત કરતો? અચ્છા અચ્છા, મને માલુમ છે કો જીવો ને કઈ કાસી પતા ચલા. ક્યાં ક્યાં વાત કરતો? અચ્છા અચ્છા, એટલે તને ખબર હતી. તો ભોળો બની જાય. મારા માટે આટલું બધું ધારણાઓ કરી રાખી છે, શું કહેવાનું. અનુરાગ પ્રપન ને ડિરેક્ટ કરેલું, ઇમ્તિયાઝભાઈ લખેલું, બહુ સરસ હતું. એ નાટક મરાઠીમાં જેટલું નથી ચાલ્યું એની કરતા વધારે ગુજરાતીમાં વધારે, ગુજરાતીમાં વધારે 100 અપ કરેલા, 100 અપ કરેલા. યસ યસ યસ, કરેક્ટ કરેક્ટ. મેં સરસ મજાનો રોલ કર્યો છે એમણે. તમને ખબર મજા આવી એટલે એમણે કરવા દીધો. ના ના, મેં ને અનુરાગે કરવા દીધો. અરે એની પછી તો અનુરાગને કેટલા નાટકો કરવા હતા, પણ એટલે કહેવાનો મતલબ કે તે કરવા દીધો. અલ્ટિમેટલી ફાઇનલ તો ડિસિઝન તારું જ હોય ને. બોસ ઇઝ ઓલવેઝ રાઈટ, ધેટ ઇઝ રૂલ નંબર 1. અને રૂલ નંબર 2, ઇફ બોસ ઇઝ રોંગ, ફોલો રૂલ નંબર 1, બોસ ઇઝ ઓલવેઝ રાઈટ. હવે તમારે અત્યારે કેટલા શો થયા અને હવે તમારી આગેકૂદ જે છે ગુજરાતની ટૂર કે એવું કંઈ? તમે અત્યારે તો ટૂર નથી કરી મારા ખ્યાલથી. ના, અમે લોકો એક નાનકડી ટૂર કરી, બરોડામાં શો કરીને આવ્યા અને ત્યાં આગળ મજા આવી ગઈ. રિસ્પોન્સ બહુ જ સરસ હતો, કારણ કે દરેક આપણે જે કહે ને કે બહાર ગાવે બોલી બદલાય, ત્યાં અમુક ઓડિયન્સ આપણું બદલાતું જતું હોય. તો બરોડાનો પહેલો શો હતો ત્યારે પણ આઈ થિંક મેં બધાને ભેગા કર્યા, પહેલો શો છે ગુજરાતમાં, પહેલો શો છે આપણે બરાબર. પણ ધમાલ, ત્યાં પણ સોલિડ રિસ્પોન્સ આવેલો. અને અત્યાર સુધી અમે લોકો લગભગ 34-35 શો અમારા થઈ ગયા છે 2.25 મહિનામાં. અને હવે હમણાં એક ટૂર અમારી ચાલુ થશે જ લગભગ નેક્સ્ટ વીકથી. તો કેટલા 20-એક દિવસની ટૂર છે અમારી, ને એમાં અમારા લગભગ 26-28 શો છે. તો આઈ યુ વિલ બી કમ્પ્લીટિંગ ધ હાફ સેન્ચુરી એન્ડ ગોઈંગ ટુવર્ડ્સ સેન્ચુરી. યસ, વાહ વાહ વાહ. સેન્ચુરી તરફ જઈએ છે પછી સર કે છે તો મારી લેશું. ના ના સાહેબ, તો 110%, કારણ કે એ તો પોતાના નાટકને પ્રમોટ કરવા માટે જે દોડાદોડી કરતો હોય છે એને જોવું પડે છે. ફોલો અપ ને બધું. અને એના તો બીજા નાટકના શો હતો પણ અમે એમ જ સમજે અમારો શો આવ્યો, પણ અમારે આજે પરફોર્મ નથી કરવાનું. આ જ પોઝિટિવ થિંકિંગ આપણને કામ આવે છે. બરાબર બરાબર છે. અને તમારું શું કહેવું છે આ નાટક અંદાજે? તમે કેટલા શો અત્યારે જે રિસ્પોન્સ છે, તમારે જે તમારી જે કોઈ પણ બારગામ વાત થઈ હોય ને અહીંયાના તમારા જે હોય એ પ્રમાણે તમને શું લાગે છે કે આ નાટક કેટલું આગળ વધશે? હજુ હજી તો શરૂઆત છે. યસ, અને મને દેખાય છે ત્યાં સુધી 100+ તો આરામથી થશે. એ વાત તચૂડ, હું તો તચૂડમાં અહીંયા જ કરું છું ભાઈ. આપણે બધું જ ભરેલું તમારે 15 દિવસ આસિફભાઈ સ્ટાર્ટિંગમાં જ ઓછા કરી નાખ્યા એટલે વોટ્સએપ વાંચવાનો સમય પોસિબલ છે જાણી જોઈને. આવું નોલેજ ખાતર પૂછું છું, મને નોલેજ જ એવું ફર્સ્ટ ટાઈમ, કારણ કે મેં પ્લે જો હું પ્લેમાં કામ કરું છું તો મને ખબર છે કે આ પ્લેમાં એક પણ વોટ્સએપ જોક નથી. કે તું વોટ્સએપ જુએ છે? અમારા રાઇટર પાસે મોબાઈલ જ નથી. વોટ્સએપ એ બહુ સાદો ફોન વાપરે છે. મોહિન જોડોડાના ખોદકામ વખતે નીકળે ત્યારે મળેલો. નોકિયા નો ફોન વાપરે છે. હા, ગ્રીન આમ એ વેરી સ્માર્ટ છે. બધા સ્માર્ટફોન નથી પણ આમ વેરી સ્માર્ટ. એટલે ધેટ ઇઝ વાય હી ડઝન્ટ નીડ સ્માર્ટફોન. તે લગભગ કેટલા નાટક ડિરેક્ટ કર્યા છે અત્યાર સુધીમાં? અંદાજે ગણ્યા નહીં હોય મને ખબર છે, પણ આ મને વિચાર આવ્યો એટલે, કારણ કે મેં તને ઘણા વખતથી ડિરેક્ટ કરતા જોયો. તે કૌસ્તુભભાઈના નાટકો પણ ડિરેક્ટ કર્યા છે અને અત્યારે તું આ આસિફ પટેલનું કરી રહ્યો છે, અનેરીનું રાધર, અનેરી તો પ્રોડ્યુસર એટલે. પણ એ દરમિયાન અંદાજે તું કર તો તારે કેટલા નાટકો થયા હશે? 18-20 જેવા તો થયા છે એઝ અ ડિરેક્ટર.
બાકી એઝ એન એક્ટર તો એક્ટર તો હું પૂછતો જ નથી, કારણ કે એ તો બધાને ખબર છે. ના, વચ્ચે મેં અમે લગભગ છેલ્લા 4-1 વર્ષથી હું કરતો હતો, ખાલી એઝ એન એક્ટર જ કરતો હતા. ઘણા વખત પછી પછી 2013માં છેલ્લું કરેલું પ્લે, પછી સિદ્ધુ અહીંયા આગળ કર્યું અને એ સર ઓકે ફેન આપ કરો ડિરેક્ટ. છેલ્લા 5-6 વર્ષથી મારી સાથે જ છે, બહાર જવા જ નથી દીધા, પકડી રાખ્યા છે. તમારા ભીમા છે. હા, બોલા કેમ નહીં? બોલવાનું થોડી હોય, સમજી જવાનું હોય. એ જેમને સમજાવવાની હતી તેમને સમજાવી દીધી. ના ના, આ સાચું. ના, આ મેં જોયું છે, પણ એનું કામ બોલે છે ને સાહેબ. બરાબર. નહીતર પછી તમે અત્યારે જે વાત થઈ પ્રમાણે એણે કહ્યું કે મારા આની પહેલાંના 2 નાટકો નહોતા ચાલ્યા આંદોળો પાટ, પણ દેટ ઇઝ ઓલ્સો લાઈફ. અને અને તમે અલ્ટિમેટલી નાટક હિટ જાય કે ફ્લોપ જાય એ મહત્વનું, તમે કેટલું આપ્યું છે ઇનપુટ, ન જવાના કારણો હજાર હોઈ શકે. તો એસી છે કે આગલું જે નાટક કરેલું એમાં તો અમે લોકો જીઆર નાટક કર્ટન કર્યું ત્યાં સુધી વી ઓલ વર વેરી પોઝિટિવ. અમને એમાં જોતું કે કંઈક નવું લાગી રહ્યા છે, અમે લોકો છીલો બદલાઈ જશે આખો રંગ, ક્યાં વાત હે આવું થશે, પણ સાચે જ બદલાઈ ગયું. લોકોએ કીધું કે આ શું ના પાડી દીધું. અને બરાબર છે, કારણ કે ઓડિયન્સ તો બેસી જાય. હા, ખર્ચા થયા બધા, પછી વિચાર્યું કે ના આટલો બધો ખર્ચો કરી નાખ્યો છે, હવે બધો કવર કરવાનો છે, આપણે એક સરસ મજાનો એક સરસ લોકભોગ્ય નાટક જેમ લોકોને જોઈએ છે એમ જ બનાવીએ. એક્ઝેક્ટલી, જેમ આપણને જોઈએ છે એમ નથી બનાવવું. બસ લોકભોગ્ય, લોકોને આવું જોઈએ. ઓકે, આમ રાખો. મેં તો ડિરેક્ટ કરેલા એમાં તો મારું નસીબ સારું કે મારી સાથે બહુ મોટા મોટા લોકોએ કરેલું. હેમંત જા ત્યારથી શરૂ થયું, એમાં શેશુ પણ હતા, શેખર શુક્લા પણ હતા, પછી કલ્પના દિવાન. કલ્પના દિવાન જે મારી ઉંમર જેટલો તો એનો અનુભવ હશે, વધારે સિનિયર, વધારે એમણે મારા ડિરેક્શનમાં કામ કર્યું. ધર્મેશ વ્યાસે કર્યું, સુભી મિનળ કરપે જે આટલા મોટા સિનિયર એક્ટર એણે કર્યું, મુનિએ કર્યું, મુનિ સેજલ, બહુ બધા. એટલે કહ્યું આ લોકો બધા કરતા હતા, અને ત્યારે લોકો ચૂકતા મૂકી તો કરતા હતા, અને ત્યારે મને થતું હતું કે સલા હું આ લોકોની સામે કંઈક છું નહીં, હું કરાવું છું ને આ લોકો કરે છે ક્યાં વાત હે, આ લોકો પણ કરે છે, સરસ કરાવો છો. એટલે એ જ વાત છે ને કે એ એ તારું લર્નિંગ પણ જે છે ને, આપણે ભલે માનીએ ન માનીએ કે મેં આટલા વખતથી નથી કર્યું, પણ એ બધું જ અનુભવ આજે તું જે છે એ તું જન્મ ત્યાર સુધીનો તારો અનુભવ લઈને તું અહીંયા બેઠો છે. સારો ખરાબ ગમે તે, પણ અનુભવ તો છે જ ને. અને તે તો સક્સેસફુલ નાટકો આવ્યા છે, એવું નથી કે તારે ભલે કોઈક નાટકના 100 શો થયા હોય, કોઈકના ન થયા હોય, એ જુદી વસ્તુ છે. અને તો જેમ જેમ આપણી જર્ની આગળ થતી એમ આપણા એક્સપિરિયન્સથી જ આપણે શીખતા જઈએ ને આપણી જર્ની આગળ વધારતા જઈએ. કારણ કે આપણે જ્યારે કોઈ પણ કામ નવું લઈએ છીએ એ તો વિચારમાં મગજમાં તો હોય છે ને કે આ મારું ફ્લોપ જશે ને આ મારું હિટ જ જશે. એ તો જે ડેસ્ટિની હોય એ થવાનું છે. તે કિશન વર્સિસ કનૈયામાં પણ પરેશભાઈની વાઇફનો રોલ કર્યો હતો, તો એ અને વિપુલ વિઠલાની સાથેની વાઇફનો રોલ, એ બે હસબન્ડમાં નો ડાઉટ કેરેક્ટર જુદા છે મને ખબર છે, પણ સંબોધ સિમિલર પણ છે. તો તને શું લાગે છે એમાં, તારો અનુભવ શું રહ્યો? બંનેમાં બહુ સરસ રહ્યો. જેમ કે વિપુલભાઈ જેટલા કુલ છે ને, એમાં તો ઉમેશભાઈ હતા ડિરેક્ટર, પણ સામે પરેશભાઈ પણ એટલા જ કુલ. કોઈ દિવસ જેમ વિપુલભાઈ અમને બધા નામ જે છૂટ આપી છે કે તમે તમારા કેરેક્ટર મારીને કંઈ પણ કરી શકો છો, સેમ પરેશભાઈએ પણ અમે આખી અમેરિકાની ટૂર કરી, એક પણ વખત કોઈ પણ કેરેક્ટરને કે કંઈ પંચલાઇન આવતી હોય તો એમાં લાફ્ટરમાં નહીં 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 તારે નેક્સ્ટ ટાઈમ આ નહીં કરવાનું એવું કોઈ દિવસ નથી કર્યું. હિઝ અ વન્ડરફુલ, નહીં કોઈ દિવસ નહીં, હિઝ અ વન્ડરફુલ એક્ટર. એટલે ઓન ધ સ્પોટ એમને જે આખી લેંગ્વેજ ચેન્જ કરી, તમે એક જગ્યા પર શો કર્યો હતો અમેરિકામાં, એટલે સ્ટાર્ટ ટુ એન્ડ આખી લેંગ્વેજ એમને ચેન્જ કરી નાખી. એટલે જે હિન્દી હતું હિન્દી પ્લેમાંથી આખું એમણે આખી ભોજપુરી કરી નાખી એમની લેંગ્વેજ, જેન્યુઅલી. એટલે અમે કોઈ રિહર્સલ નથી આપ્યા, અમે લોકો સ્ટેજ પર આવ્યા તો અચાનક એમની લેંગ્વેજ સાંભળીને, હું ગુજરાતી વાઇફ છું અને એ ભોજપુરી હસબન્ડ છે મારા, એટલે મને શોક લાગ્યો. અમે આ શું કરે છે, અમે બધા વિંગમાં ભરીને જોઈએ છીએ કે આ શું ચાલી રહ્યું છે. એમાં એવું હોઈ શકે કે નેક્સ્ટ ફિલ્મ જે કરવાનો એમાં એ કેરેક્ટર કર્યું હોય તો એમણે એ એક્સપેરિમેન્ટ સક્સેસફુલી ડિલીવર. હવે વિપુલ વિશે, સેમ મેં શું કીધું કે એક ડિરેક્ટર તરીકે એક્ટર તરીકે અમને કોઈ દિવસ બેક સ્ટેજથી લઈને કે ઓન સ્ટેજ અમને કોઈ દિવસ કંઈ રોકવામાં નથી આવ્યા, નહીં નહીં તું આવું નહીં કર, તું તારો ઓલામાં જ કર, તું વધારે ઓલું કરે, ના. તમે તમારા કેરેક્ટરમાં રહીને એ લિમિટમાં રહીને તમે બધું જ કરી શકો છો. ઇવન ઘણી વખત એમ કે પણ કહે છે, હા તારું કેરેક્ટર થોડું આમ જશે પણ તું કરીશ ને તને મસ્ત લાફ્ટર આવશે, તો એ લાફ્ટર તું લઈ લે. એ એટલી પણ મને છૂટ આપી છે
એટલે એ બહુ મોટી વાત છે. સારું છે ને કે નાટક છે, જો ફિલ્મ હોત તો એ ઓકે થઈ જાત ટેક, પછી બીજી વાર તને એક્સપેરિમેન્ટ કરવાનો મોકો ન મળે. તો હવે છેવટે આખી પૂર્ણાહુતિ હું તમને સમપ કરવા કહું કે ભાઈ તમે તમારા નાટક વિશે તમને જે યોગ્ય લાગતું હોય એક એક વાક્યમાં દર્શકોને કહો પ્લીઝ. પ્લીઝ આવો જોવા, બહુ જ મજા આવશે. ઠણઠણ ગોપાલ, બટ તમે ઠણઠણ નહીં થાવ, તમે વધારે બધું લઈને જ જશો. સો પ્લીઝ આવો જોવા, મજા આવશે તમને. એન્ટરટેનમેન્ટ માટે આ નાટક જોવા જરૂરી છે. શું થયું અહીંયા છે? હા, તું આમ નહીં કર. ઓકે, આમ તો જીવનમાં ઘણા બધા દુઃખો છે. સવારથી માણસ 9 વાગે નીકળે છે અને રાત્રે 9 વાગે આવે છે થાકેલો. એટલે 2 કલાક માટે હસવું હોય, પોતાની જાતને ફ્રેશ કરવા હોય તો છતે પૈસે થનથન ગોપાલ આવો જોવા અને મજા કરો. મનીષા, આપણે કોમેડી તો છે સાથે સોશિયલ પણ છે, એટલે તમને એક મેસેજ પણ મળે છે કે ખાલી કોમેડી માટે નહીં પણ એક સરસ ઇમોશન્સ માટે અને સાથે સાથે તમે ફ્રેશ પણ થઈ જશો એ માટે જોવા આવો. બધા કારણો આ લોકોએ કહી દીધા છે શું છે, એટલે બચતા નથી. પણ તમને જો નાટકો જોવા અને માણવા ગમતા હોય તો આ નાટક જોવા ચોક્કસ આવો, તમને મજા આવશે. અને જો તમને નાટક જોવા ના ગમતા હોય તો ચોક્કસ જોવાઓ, આ નાટક જોયા પછી તમે નાટકો જોવાનું શરૂ કરી દેશો. આજનો એપિસોડ ડેડિકેટ કરીએ છીએ ગુજરાતની કોયર, જેમને પદ્મશ્રી એવોર્ડ મળેલો એવા ગુજરાતી લોકગાયક દિવાળીબેન ભીલને આપણે જોયો, જેમણે ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં પણ પોતાનો અવાજ આપ્યો છે. એ સિવાય નાનપણથી જ રેડિયોમાં પોતે ગીતો ગાતા, તો એમનું જ એક સુપ્રસિદ્ધ ગીત ટોડલે બેઠો રે મોર. હા, બરાબર. હે મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, મારા ભેડા હારો હાર મારા દલડા લેરા લે, જનાવર જીવતા જાયા રે મોર ક્યાં બોલે, મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, હે મારે કમખે બેઠો.